नमस्ते विद्यार्थी मित्रों, धोरण आठ गणित प्रकरण पांचमू माहितीनु नियमन आ भागनी अंदर आपणे आवृत्ति वितरण अने वर्गीकृत माहिती विषेनी माहिती मेळवीशुं। हवे माहितीनी गोठवणी माटेनी अगत्यता शुं छे? तो सामान्य रीते आपणे कोई पण माहिती छे ए अव्यवस्थित स्वरूपमां मळती होय छे। आ काची माहिती छे अथवा तो अव्यवस्थित माहिती छे, एने आपणे जो व्यवस्थित रीते न गोठवामां आवे तो आपणे अर्थपूर्ण तारण काढवामां तकलीफ पड़े छे। एटला माटे आपणे माहितीने अर्थपूर्ण रीते गोठवा प्रयत्न करीशुं। उदाहरण जो कि धारो कि विद्यार्थीओ एक समूह तेना पसंदगीना विषय अंगे पूछवामां आवे अने नीचेनी माहिती मळे छे। हवे तमे जुओ, कला, गणितशास्त्र, विज्ञान, अंग्रेजी, ઘણા બધા વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રકારના જવાબ આપ્યા। હવે પ્રશ્ન એ છે કે કયો વિષય સૌથી વધુ પસંદપાત્ર છે અને કયો સૌથી ઓછો છે, કેમ ખબર પડશે? તો આવી માહિતી હોય છે એ માહિતી અવ્યવસ્થિત છે, આપણે એને વ્યવસ્થિત સ્વરૂપમાં ગોઠવવી પડે છે। જો વ્યવસ્થિત સ્વરૂપમાં ગોઠવવામાં આવે તો જ આપણું અર્થઘટન છે એ સરળ અને સારી રીતે સમજાય એવી રીતે કરી શકીએ છીએ। એટલા માટે આપણે કોઈપણ આપેલી કાચી જે માહિતી છે એ કાચી માહિતીને આપણે વ્યવસ્થિત સ્વરૂપે ગોઠવવી પડે છે। તો આવી માહિતી આપણે ઘણી વખત અચાનક અથવા તો આપણે સમજ વગર આપણેથી કરતા હોઈએ છીએ। શું કરીશું જોઈએ, ચલો। તો આપણે જે માહિતી છે એને આપણે એક આવૃત્તિ કોષ્ટકની અંદર આપણે વ્યવસ્થિત ગોઠવીએ છીએ। જુઓ તો અહીંયા એક કોષ્ટક બનાવ્યું છે, વિષય, આવૃત્તિ ચિહ્ન અને વિદ્યાર્થીઓની સંખ્યા। ઉપરની જે માહિતી છે એને આપણે વ્યવસ્થિત રીતે ગોઠવીએ છીએ। સૌપ્રથમ આપણે શું કરશું તો કે વિષય કેટલા એ જોઈ લેવાનું, તો કલા, ગણિતશાસ્ત્ર, વિજ્ઞાન, અંગ્રેજી આવા ચાર વિષયો જે છે એ વારંવાર રિપીટ થતા આવે છે। તો સૌપ્રથમ કલા લઈએ છીએ, જો તો કલાના વિષયના ખાનામાં કલા લખ્યું અને આવૃત્તિ ચિહ્ન છે। અહીંયા વિદ્યાર્થીઓએ પૂછવામાં આવ્યું હતું કે કયો વિષય ગમે છે, તો એક વિદ્યાર્થી કહ્યું કલા, તો આવૃત્તિ ચિહ્ન આપણે એક કરતા હોઈએ છીએ। એના પછી બીજા વિદ્યાર્થીને પૂછવામાં આવ્યું તો શું કહ્યું એને, તો કે ગણિતશાસ્ત્ર કહ્યું, તો આપણે વિષય ગણિતશાસ્ત્ર લખી દઈએ છીએ અને એ ખાનામાં એક આવૃત્તિ દોરી દઈએ છીએ। પછી વિદ્યાર્થીને પૂછવામાં આવ્યું તને કયો વિષય ગમે છે, તો એ તો કહે છે કે મને વિજ્ઞાન ગમે છે, તો વિષયના ખાનામાં આપણે વિજ્ઞાન લખી દઈએ અને એની સામે એક આવૃત્તિ લખી દઈએ છીએ। એક વિદ્યાર્થીને પૂછ્યું તો કે મને અંગ્રેજી ગમે છે, તો અંગ્રેજી વિષયના ખાનામાં લખી દઈએ છીએ અને આવૃત્તિ એક કરી દઈએ છીએ। હવે એના પછીના વિદ્યાર્થીને પૂછવામાં આવ્યું તને કયો વિષય ગમે છે, એ તો કે ગણિતશાસ્ત્ર ગમે છે, તો હવે જો ગણિતશાસ્ત્રના વિષયના સામેના ભાગમાં આપણે બીજી એક લીટી કરી, આ ઊભી લીટી જે છે એ આવૃત્તિ ચિહ્ન છે। એના પછી આપણે બીજા વિદ્યાર્થીને પૂછવામાં આવ્યું તો એને જવાબ આપ્યો કલા, તો કલાના ખાનામાં એક લીટો કરીશું એટલે કે એક આવૃત્તિ ચિહ્ન કરીશું। આમ એક એક લેતા જવાનું અને આવૃત્તિ ચિહ્ન છે એ કરતા જવાનું। ગણિતશાસ્ત્ર છે તો ગણિતશાસ્ત્રમાં ત્રીજી આવૃત્તિ આપણે ચિહ્ન તરીકે દર્શાવી દઈશું। એના પછી અંગ્રેજી છે તો અંગ્રેજીના ખાનામાં આપણે ફરીથી એક આવૃત્તિ ચિહ્ન ત્રીજી આવૃત્તિ કરી દઈશું। એના પછી આવે છે કલા, તો કલાના ખાનામાં ત્રીજી આવૃત્તિ આપણે ઊભો લીટો કરી અને કરી દઈશું તો ઊભો લીટો થઈ ગયો। એના પછી વિજ્ઞાન, તો કે વિજ્ઞાનના ખાનામાં અત્યારે એક આવૃત્તિ છે તો બીજી આવૃત્તિ કરી દઈએ। કલા, તો કલાનામાં ત્રણ આવૃત્તિ છે ચિહ્ન, તો ચોથી આવૃત્તિ આપણે કરી દઈએ। એના પછી વિજ્ઞાન છે તો વિજ્ઞાનના ખાનામાં ફરીથી ત્રીજી આવૃત્તિ ચિહ્ન કરી દઈએ। ફરીથી પાછું વિજ્ઞાન આવે છે તો ચોથી આવૃત્તિ ચિહ્ન કરી દઈએ। ગણિતશાસ્ત્ર આવે છે તો ગણિતશાસ્ત્રના ખાનામાં આપણે ચોથું ચિહ્ન કરી દઈએ છીએ। કળા, હવે કળાની વખતે આપણે પાંચમું ચિહ્ન છે એમાં આડી લીટી કરીએ છીએ, જેથી કરીને એક આપણે એક અલગ પ્રકારનું જૂથ નક્કી થાય છે। આ જૂથ એ પાંચનું જૂથ હોય છે। અંગ્રેજી, તો અંગ્રેજીમાં પણ આપણે એક નવું જૂથ મળી જાય છે। એના પછી કલામાં ફરીથી એક લીટો કરી દઈએ। વિજ્ઞાનની અંદર ચાર હતી એ બીજી એક આવૃત્તિ કરી નાખી એટલે એક પાંચનું જૂથ બની જાય છે।
एना पछी गणितशास्त्र, तो गणितशास्त्र में पण चार हता अने एक करी नाखी एटले पांचनू एक जूथ बनी जाय छे। विज्ञान, तो विज्ञानना में पांचनू जूथ अने एक नवी आवृत्ति, अने छेल्ले आवे छे कला, तो कलाना खानामां आपणे एक लीटी करी दईए छे। चलो हवे पांचनू जूथ तो ईजी छे, अने वधारे केटला छे एम गणता जाय। चलो कलामां केटला थशे, पांच ने बे सात, गणितशास्त्र में पांच, विज्ञान में केटला थशे पांच ने एक छ, अने अंग्रेजी में केटली आवृत्ति थशे चार विद्यार्थी। तो अहीं सात पांच छ अने चार विद्यार्थीओए पोताना विषय पसंद कर्या छे, तो आमांथी हवे कही शको कि सौथी वधु पसंदगी पात्र कयो विषय छे, जोईने कहो। सात विद्यार्थीओ एटले के कला सौथी वधारे गमे छे, अने सौथी ओछो अंग्रेजी गमे छे, कारण के एमां मात्र चार ज विद्यार्थीओ कह्युं कि अमने अंग्रेजी विषय पसंद छे। गणितशास्त्र ने विज्ञाननो तफावत एक एकनो तमने जोवा मळे छे। तो हवे विद्यार्थी मित्रों समझायुं ने के आपेली माहिती छे अव्यवस्थित होय तो आपणे आवा कोष्टकना स्वरूपमां दर्शावी अने व्यवस्थित करी शकीए छे। शा माटे व्यवस्थित करवा माटे कोष्टकनो उपयोग कर्यो? कारण के आपणे अर्थघटन करवानुं होय छे, तो अर्थघटन सरळताथी थई शके एटला माटे करीने आपणे आपेली माहिती छे एने कोष्टक स्वरूपमां अहीं आपणे आवृत्ति चिन्ह दर्शावीने आवृत्ति कोष्टक तैयार कर्यो, तो अहीं आवृत्ति वितरणने व्यवस्थित कर्युं छे। चलो एक एवो दाखलो छे जे तमारे आवृत्ति चिन्ह दर्शावी अने कोष्टक तैयार करवानो छे। अहीं पण अव्यवस्थित माहिती आपेली छे। जो के एक समूहने पूछवामां आव्युं कि पालतू प्राणी सौथी वधु गमतो पालतू प्राणी विशे तमारे जवाब आपवानो, अने परिणाम छे अहीं नीचे मुजबना विद्यार्थीओ अथवा व्यक्ति आपे छे। कूतरो, बिलाड़ी, बिलाड़ी, माछली, बिलाड़ी, सस्लो, कूतरो, बिलाड़ी, आम अलग अलग व्यक्ति छे, अलग अलग जवाब आपे छे। आ माहिती परथी आवृत्ति वितरण कोष्टक तैयार करवानो छे। એટલે કે આ માહિતી છે એ પૂરતી નથી, વ્યવસ્થિત નથી, એને આપણે એક કોષ્ટકના સ્વરૂપમાં દર્શાવવાની છે, એ તમારે કામ કરવાનું છે। ચલો એક નવી બાબત આવે છે કે વર્ગીકૃત માહિતી। સૌથી પહેલા વિષયો આપણે જે કર્યો હતો એમાં આપણે આવૃત્તિ દર્શાવી હતી, એકની એન્ટ્રી એક આપણે વારંવાર પુનરાવર્ત થતી હતી આપણે દર્શાવતા હતા। ઉદાહરણ તરીકે કલા વિષયમાં સાત વિદ્યાર્થીઓ પસંદ છે, ગણિતશાસ્ત્ર વિષયમાં પાંચ વિદ્યાર્થીઓ એ જ રીતે આગળ પસંદ કરે છે, અને આ રીતે ચિત્ર આલેખને એટલે કે પિક્ટોગ્રાફ અથવા તો બાર ગ્રાફમાં આપણે આને દર્શાવી શકીએ છીએ। પરંતુ કોઈ વખત ઘણી બધી મોટા જથ્થામાં માહિતી આવેલી હોય તો શું આપણે અગાઉ હમણાં કર્યું એ પ્રમાણે એક એકને લેતા જઈએ અને આપણે આવૃત્તિ ચિન્હ દોરશું? ચલો ઉદાહરણ સાથે સમજીએ કે આઠના ધોરણના 60 વિદ્યાર્થીઓ છે, એને ગણિત વિષયના 50 ગુણમાંથી મેળવેલા ગુણ છે એ આપેલા છે। હવે આપેલા ગુણ છે એને જો પ્રથમ વખત કરીએ એવું કરશું તો શું થશે? અહીંયા જો 21, 10, 30, 20, 22 આવા ગુણ આપેલા છે, તો પેલી રીતે કરવા જશું તો આપણું માહિતી છે કોષ્ટકમાં ખૂબ જ લાંબી થઈ જશે। એના માટેનો એક બીજો રસ્તો છે, એ રસ્તાને કહેવામાં આવે છે કે વર્ગ નક્કી કરી દેવા જોઈએ। વર્ગ નક્કી કરવા એટલે શું? તો કે એક જૂથ નક્કી કરી દેવું। તો અહીં આપણે જોશું કે 50 ગુણ છે, તો અહીંયા એક જૂથ નક્કી કરીએ છીએ 0 થી 10નું એક જૂથ, જેને આપણે એક વર્ગ કહેશું, 10 થી 20નું, 20 થી 30નું જૂથ, 30 થી 40નું જૂથ, 40 થી 50નું જૂથ અને 50 થી 60નું જૂથ। એટલે કે 50થી ઉપર માર્ગ આપેલા હોય તો એ આપણે અહીંયા લઈશું, પણ મેક્સિમમ માર્ગ તો 50 હોય છે, 50 હોય તો પણ લેવું પડશે આપણે, તો આને વર્ગ કહેવામાં આવે છે। હવે વર્ગને જો આગળનો જે ભાગ છે એને અધસીમા કહેવામાં આવે છે, એટલે કે 0 અને 10માં 0 છે એ અધસીમા છે, 10 અને 20માં 10 છે એ અધસીમા છે, 20 અને 30ની અંદર જોઈએ તો 20 છે એ અધસીમા છે, 30 અને 40માં 30 છે અધસીમા છે, 40 અને 50માં 40 અધસીમા અને છેલ્લામાં 50 અધસીમા છે। ચલો પાછળનો જે ભાગ છે એને ઉર્ધ્વસીમા કહેવામાં આવે છે, 0 અને 10માં 10 છે એ ઉર્ધ્વસીમા છે, 10 અને 20માં 20 છે એ ઉર્ધ્વસીમા છે, 20 અને 30માં 30 છે એ ઉર્ધ્વસીમા છે, 30 અને 40માં 40 એ ઉર્ધ્વસીમા છે। પાછળનો જે ભાગ હોય છે એ પાછળના ભાગને આપણે
ઉર્ધ્વસીમા એટલે પાછળનો જે વર્ગની અંદરની જે સંખ્યા હોય છે એને ઉર્ધ્વસીમા કહેવાય છે. ચલો હવે આપણે આવૃત્તિ દોરતા જઈએ તો 21 કેમાં આવશે, કયા જૂથમાં આવશે? તો કે 20 થી 30 એક જૂથમાં આવે ને, જોઈ લો તો આપણે અહીંયા એક લીટો એટલે કે એક આવૃત્તિ કરશું. હવે વિદ્યાર્થી મિત્રો 10 આવે છે. આ 10 તો બેમાં આવે છે, 0 અને 10 આવે છે અને 10 અને 20 આવે છે. કેમાં લખશું? તો એક એવો નિયમ કરવામાં આવેલો હોય છે કે આપણે જે મોટી માહિતી હોય છે એટલે કે ઉપલા વર્ગના માહિતીની અંદર આપણે મૂકવાના હોય છે. તો 10 છે એ બીજા 10 અને 20 અંદર આપણે મૂકીશું. એવી રીતે 30 ક્યાં મૂકશું? તો કે 30 એ પણ ઉપલા વર્ગના જૂથમાં આપણે મૂકી દઈશું. એટલે કે 20 અને 30 કરતાં બીજું એક જૂથ છે 30 અને 40 તો 30 અને 40 જૂથમાં આપણે 30 એક લેટો કરી દઈશું. 22 છે તો 20 અને 30 વચ્ચે એક ફરીથી એક આવૃત્તિ ચિહ્ન દર્શાવી દઈશું, એટલે બે આવૃત્તિ થઈ ગઈ. એના પછી આવે છે 33. ક્યાં દર્શાવશો કહો? અરે વાહ, 30 અને 40. હા બિલકુલ સાચું. તો આપણે 30 અને 40 બીજી આવૃત્તિ કરી દઈએ છીએ. 5 ક્યાં દર્શાવશો? 0 અને 10 વચ્ચે, એટલે કે 0 અને 10 એક વર્ગની અંદર એક આવૃત્તિ. 37 ક્યાં દર્શાવશો? 30 અને 40 ત્રીજી આવૃત્તિ ચિહ્ન થશે. 12 ક્યાં દર્શાવશો? 10 અને 20 વર્ગ જે છે એ વર્ગની અંદર આપણે બતાવશું જો ત્યાં બીજી આવૃત્તિ આપણે દોરી નાખી. 25 ક્યાં દર્શાવશો? એના પછી 25 આવે છે ને, મને કહો જોઈ. 20 અને 30 જ્યાં બે આવૃત્તિ હતી એની જગ્યાએ આપણે હજી એક આવૃત્તિ ચિહ્ન દોરી દઈએ છીએ, એટલે 3 આવૃત્તિ થઈ ગઈ. એના પછી આવે છે 42. ક્યાં દર્શાવશો? અરે વાહ સરસ, 40 અને 50 ઈ વર્ગની અંદર આપણે એક આવૃત્તિ ચિહ્ન દોરી દઈશું. 15. હા સરસ, 10 અને 20 વચ્ચે બે છે તો એક ત્રીજો એક આવૃત્તિ ચિહ્ન દોરી દઈએ. 39 આવે છે, એના પછી ક્યાં દર્શાવશો? 30 અને 40 વચ્ચે એટલે કે ચોથી આવૃત્તિ થઈ ગઈ આપણે. 26 ક્યાં દર્શાવશો? 20 અને 30 વચ્ચે, 4 તો છે તો આપણે એક આડી લીટી કરી અને 5 કરી દઈ દઈશું. 32 થઈ ગયા ને, 5 30 અને 40 વચ્ચે એક 5 જૂથ બનાવી દીધો. 5 જૂથ એટલા માટે બનાવ્યું છે કે આપણે ગણતરી કરવામાં સરળતા રહે એટલા માટે. 18 છે તો ક્યાં દર્શાવશો? 10 અને 20 વચ્ચે 18 એટલે કે ચોથી આવૃત્તિ દર્શાવી દઈશું. 27. સરસ સાચું, 20 અને 30 વચ્ચે એક આપણે આવૃત્તિ દર્શાવી દઈશું જેથી કરીને એ 5 એક જૂથ બની જાય. તો 5 જૂથ બની ગયું અહીંયા. એના પછી આવે છે 28 આવે છે. બોલો 28 ક્યાં દર્શાવશો? સાચું, 20 અને 30 જૂથ છે એમાં 5 જૂથ તો બની ગયું છે તો એની બાજુમાં એક નવું જૂથ ચાલુ કરી દઈશું, એટલે બાજુમાં એક લીટો કરી દઈશું, એટલે કે આવૃત્તિ ચિહ્ન, ઊભો આવૃત્તિ ચિહ્ન કરી દઈશું. ચલો આવી રીતે અહીંયા આવૃત્તિ આપણે દર્શાવી શકીએ છીએ. આ તો 60 સુધીના વિદ્યાર્થીઓ છે એટલે એક એકની આવૃત્તિ તો બહુ જ વાર લાગશે. એટલે વિદ્યાર્થી મિત્રો હવે તો તમને સરળતાથી ખબર પડી ગઈ હશે કે આપણે કેવી રીતે આવૃત્તિઓ દર્શાવી શકીએ છીએ. તમારા સરળતા ખાતર અહીં આ બધી જ આવૃત્તિઓ છે એ પહેલેથી આપણે નક્કી કરી દીધી છે અને આપણે અહીંયા એક એક કરતા જવાનું જેથી કરીને આવૃત્તિ જે છે એમાં કોઈ ભૂલ ન થાય. એટલે કે એક એકને ગણતા જવાનું અથવા તો એકને છીંકી દેવાનું અથવા તો પેન્સિલથી એને કરી દેવાનું જેથી મદદથી આપણે એ આવૃત્તિ એક વખત પણ ભૂલાય નહીં. ચલો હવે આ આવૃત્તિ કોષ્ટક તમારી સામે છે એ સંપૂર્ણ ભરાઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે 0 થી 10 જૂથમાં બે વિદ્યાર્થીઓ છે કે જેને 10 માર્ક મેળવ્યા છે. 0 થી 10 સુધીના વચ્ચેના માર્ક મેળવ્યા છે. 10 થી 20 માર્ક મેળવાના વિદ્યાર્થીની સંખ્યા 5 ને 5 છે. 20 અને 30 માર્ક મેળવનાર વિદ્યાર્થીની સંખ્યા 21 વિદ્યાર્થીઓ છે, જોઈ લો. 30 અને 40 માર્ક મેળવનાર વિદ્યાર્થીની સંખ્યા 19 છે. 40 અને 50 માર્ક મેળવાના વિદ્યાર્થીની સંખ્યા જે છે એ 7 છે
અને 50 માર્ક એટલે પૂરેપૂરા 50 માર્ક મેળવવાના વિદ્યાર્થીની સંખ્યા 1 છે. તો અહીં તમે પ્રશ્નનો જવાબ આરામથી આપી શકશો હવે કે કયું જૂથ એવું છે કે સૌથી વધારે વિદ્યાર્થીઓ એ જૂથની અંદર માર્ક મેળવે છે. તો તમે કહેશો 20 અને 30નું જૂથ એક એવું છે કે જેમાં 21 વિદ્યાર્થીઓ એનો જવાબ એટલે કે માર્ક આપેલા છે. તો એવી રીતે એમ પણ કહી શકે 0 અને 10ની વચ્ચે માર્ક ધરાવનાર વિદ્યાર્થીની સંખ્યા કેટલી? તો કે 2. 50 માર્ક મેળવનાર વિદ્યાર્થીની સંખ્યા કેટલી? તો કે 1. 40 અને 50ની વચ્ચે માર્ક મેળવનાર વિદ્યાર્થીની સંખ્યા કેટલી? તો કે 7 વિદ્યાર્થીઓ. તો અહીં આ આપણી જે માહિતી છે એ માહિતીને આપણે આવૃત્તિ કોષ્ટકમાં દર્શાવવાથી માહિતીનું અર્થઘટન છે એ સરળતાથી કરી શકીએ છીએ. તો આવું અર્થઘટન તમે પણ આવૃત્તિ ચિહ્ન દર્શાવીને કરજો. બીજા હપ્તામાં